હેલો જાગૃત આજમાં તમારું સ્વાગત છે. મારું નામ છે ચિંતન અખાણી. હવે પાછો ગુજરાતમાં ટેન્શનનો માહોલ થઈ ગયો છે ભાઈ. COVID-19ના કેસીસ જે છે એ વધી રહ્યા છે. લગભગ આમ જોવા જઈએ તો 50% જેટલા કેસ વધી ગયા છે. પહેલા જે 200-250 ની આસપાસ કેસ આવતા હતા, હવે પાછા સીધા 350-400, હમણાં તો 450 સુધીનો આંકડો પાછો આવી ગયો છે. પાછા કેસ વધી રહ્યા છે કેમ કે લોકો જે છે એકદમ બિંદાસ થઈ ગયા છે ભાઈ. કોરોના જતો રહ્યો ભાઈઓ, કોરોના ગયો નથી. આના કારણે તમારી કોલેજ પર ઇમ્પેક્ટ પડી શકે છે. જે ફર્સ્ટ યર અને ફોર્થ યર ની કોલેજ સ્ટાર્ટ થઈ છે, બરોબર, તો એ લોકો પ્લીઝ રિક્વેસ્ટ છે કે જો જરૂર ના હોય તો કોલેજ જશો નહીં, ઓનલાઈન સ્ટડી કરો અત્યારે. અને કદાચ ચાન્સીસ છે કે પાછું તમારી કોલેજો બંધ થઈ શકે, જે સ્પીડે પાછો કોરોના વધી રહ્યો છે. જો તમે પ્રિકોશન નહીં લો તો આ ડિસિઝન લેવો જ પડશે. અને બીજું, હા, હોસ્ટેલમાં પણ તમે જયારે એડમિશન લેવાનું વિચારતા હોય તો અત્યારે થોડુંક તમે લોકો સ્ટોપ કરજો. કેમ કે અઠવાડિયે તમે જોવો, આ વીક તમે જોવો કે આની અંદર કેસ કેવી રીતે વધે છે, સરકારનો શું ડિસિઝન આવે છે એ પણ તમે જોવો અને એના આધારે તમે ડિસિઝન લેજો. અને જે લોકો સેકન્ડ યર અને થર્ડ યર ની અંદર જે છે એ સ્ટુડન્ટ્સને તો હાલ ભાઈ શાંતિથી ઘરે બેસો, ઘરે બેસીને વાંચો, સેફ રહો, તમારા પરિવારને સેફ રાખો મહેરબાની કરીને, બરોબર. કહે છે ને, જી હે તો જહાન હે, પેલા લાઈફ બચાવો પછી બીજું બધું કરશું આપણે, બરોબર. તો સેકન્ડ યર થર્ડ યર વાળા સ્ટુડન્ટ જે છે એ લોકોને અત્યારે કોલેજ નથી જવાનું, પણ ફર્સ્ટ યર અને થર્ડ યર વાળા પ્લીઝ આવો તો આ અઠવાડિયે તમે ઘરેથી ફાઇનલ યર, ફર્સ્ટ યર ને ફાઇનલ યર વાળા, આ અઠવાડિયે તમે ઘરેથી ઓનલાઈન સ્ટડી કરો અને જુઓ કે શું આગળ કોરોના ટર્ન લઈ રહ્યો છે અને શું સરકારનો ડિસિઝન આવે છે. હા, સેફ રહેજો પ્લીઝ. આપણા જગુદાસ ફેમિલીના મેમ્બરમાં કોઈને કશું જ ના થવું જોઈએ. ઠીક છે, બાય.